अर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामी नारायणाय हरि कृष्णाय घनश्यामाय नीलकंठाय च नमो नमः ओम श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज नी, श्री हरि कृष्ण महाराज नी, श्री स्वामी नारायण भगवान नी। बधा भक्तों ने खूब भाव थी जय स्वामीनारायण। वाला भक्तों, श्री हरिचरितामृत सागर ग्रंथ सद्गुरु मुक्तानंद स्वामी जेना मुख्य वक्ता छे, उत्तम राजा कहता दादा खाचर जेना मुख्य श्रोता छे, सद्गुरु आधारानंद स्वामीए महाराजना रोजे रोजना चरित्रों रोजे रोजना प्रसंगों महाराजे आपेलो उपदेश या ग्रंथ ने विषय लख्यो छे। खरेखर आ ग्रंथ ये महाराजना चरित्रोनो आखो अमृत सागर छे। भगवानना कृपा वचनों महाराजना उपदेशना वचनों चरित्रों ये बधाई थी भरेलो सभर सागर ये जम हिलोड़ाया लेतो होय एम आम आखाई हिंदी साहित्यनो सौथी विशाल सौथी मोटो ग्रंथ एटले हरिचरितामृत सागर 1 लाख उपरांत दोहा चौपाईनो जे आपड़ा आदि गुरु मुक्तानंद स्वामी एमना पट शिष्य सद्गुरु आधारानंद स्वामी एमने मोटी उमरे केटली मोटी जहमत उपाड़ी अने आखा ए संप्रदाय ने केटली मोटी भेट आपी के जेना आधारे आपड़े सौ कोई आजे पण ए महाराजनी लीलाओनू श्रवण करीए छीए मनन करीए छीए त्यारे आपड़ा अंतर में आनंद आनंद थाय एवा ए महाराजना दिव्य कल्याणकारी चरित्रों छे। छेले पूज्य सूरत वल्लभ स्वामीना मुख्य आपड़े दशम पूर्णा दसमा पूर्णा प्रथम तरंगनी कथा सांभळी हती। महाराजे सद्गुरु मुक्तानंद स्वामी ने महाराज ने भगवानना जन्मथी लईने अंतर ध्यान सुधीना ग्रंथों महाराज के एनाथी ज पोताना संप्रदायनी पुष्टि थाय छे। एमां भगवानना चरित्रों पण आवे ने उपदेश पण आवे। महाराजे सद्गुरु मुक्तानंद स्वामी ने आज्ञा करी कि तमारे आजीवन आ कार्य करवू। त्यारथी सद्गुरु मुक्तानंद स्वामीए पण ये कार्य कर्युं। लख्या ग्रंथों छे महास्वामीए छेल्ली अवस्था सुधी धर्माख्यान ग्रंथ लखता था। स्वामीना हाथमांथी कलम पड़ी जाए तो ये स्वामी पाछा पकड़े अने पाछा लखता। त्यारे नित्यानंद स्वामीए आव्या अने बे हाथ जोड़ीने स्वामीने प्रार्थना करी कि गुरु महाराज आपे महाराजनी आज्ञाथी महाराजना अनेक चरित्रोना ग्रंथों लख्या, अनेक महाराजना पदों लख्या, महाराजनी मूर्तिना महाराजनी शरणागतिना आपे सत्संग उपर मोटी कृपा करी। हवे स्वामी आपनो देह वृद्ध थयो छे, आप आ काम हवे कलम मूकी दो, आगळनुं कार्य हूँ करीश आपनुं, आप सुखेथी हवे महाराजना स्वरूपमां मस्त बनो। त्यार पछी स्वामी एक ग्रंथने नित्यानंद स्वामीने आप्यो ने एमणे आगळ पूर्ण कर्यो ने स्वामी पछी महाराजना धाममां सीधा आव्या। महाराज गया पछी 1-1.5 महीनामां स्वामी महाराजना अक्षरधाममां सीधा आव्या। स्वामी आजीवन ए कार्य कर्युं। मुक्त हवे बीजा पूरनो दसमा पूरना बीजा तरंगनो प्रारंभ थाय छे। मुक्तानंद स्वामीए जारे आ बधी वात करे छे त्यारे वात सांभळीने दादा खाचर वगैरे बधाए खूब राजी थाय छे अने हवे आगळ वात करे छे। हरिचरित्र ही जीतने
जो जो करे जे ही वार सब सो अमृत रूप है तारत जीव अपार चरित्र जाने निर्बाध जो हरि के जितने जे हरिजन ते ही जानना निष्पाप मन ही ते ह निष्पाप मन ही ते। आगळ सद्गुरु मुक्तानंद स्वामी कहे छे के श्रीहरिए जे जे वेळाए जे जे चरित्र कर्या ते बधाज अमृत रूप छे अने अपार जीवोनो उद्धार करनारा छे। श्रीहरिना जेटला कोई चरित्रो छे ते बधाने जे निर्दोष जाणे छे तेने निष्पाप मनवाळा हरिभक्त जाणवा। भगवाने जे जे समये जे जे चरित्रो कर्या ते बधाज अमृत रूप छे के ता बधाज कल्याणकारी छे। भगवाने જ્યારે જ્યારે જે જે સમયે જે કોઈ ચરિત્રો કર્યા, કોઈમાં ભગવાનની સામર્થ્યની અલૌકિકતા જણાતી હોય તો કોઈમાં ભગવાન હાવ મનુષ્ય જેવા અસમર્થ પણ જણાતા હોય, ક્યારેક મનુષ્યથી પણ વધારે અસમર્થ થઈ જતા હોય, તોય પણ ભગવાનના દરેક ચરિત્રો એ જીવના કલ્યાણ માટે છે। અહીંયા કીધું બધા જ ચરિત્રો અમૃત રૂપ છે, જેમ અમૃતનું પાન કરનાર એ અમર થઈ જાય છે, એમ એ ભગવાનના ચરિત્રોનું મહિમાપૂર્વક જે કોઈ પાન કરે છે એ જીવને જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જાય છે અને ભગવાનના ધામનો એ જીવ અધિકારી થાય છે। એવું ભગવાનના ચરિત્રનો અપાર અને અમાપ મહિમા છે। ભગવાનના જેટલા કોઈ ચરિત્ર છે બધાને જે નિર્દોષ જાણે છે કે તા અલૌકિક દ્રષ્ટિથી જોવે છે કે ઓહો આ મહારાજે કેવી લીલા કરી, તેને નિષ્પાપ મનવાળા હરિભક્ત જાણવા, એના અંતરમાં એના તમામ પાપો દૂર થઈ જાય છે જે ભગવાનને નિર્દોષ જાણે છે। ભગવાનના કોઈ પણ ચરિત્રમાં જેને સંશય થતો નથી એ બહુ મોટી વાત છે। અને એ સાધના જ્યારે પ્રગટ ભગવાન સાથે રહેવાનું હોય ત્યારે બહુ જ અઘરી હોય છે। ભગવાનની સાથે ભેગા રહીને ભગવાનની દરેક ક્રિયામાં અહોભાવ રાખવો એ બહુ મોટી સાધના છે। દરેક જીવને એ વસ્તુ શક્ય, એ વસ્તુ અંતરમાં દ્રઢ થતી નથી। જ્યારે અલૌકિક ભાવ જોવે, અલૌકિક ચરિત્રો જોવે ત્યારે તો જીવને અહોભાવ થાય છે, પણ જ્યારે ભગવાન મનુષ્ય ચરિત્ર કરે તો પણ એની અંદર એને સંશય ન થવો એ બહુ જ મોટી વાત છે, બહુ જ મોટી વાત છે। આગળ સ્વામી કહે છે શુભ અશુભ હી જે હો ભાગ ત્યાગ કરે ચરિત્ર મહી હરિજન એસે તે હો વિમુખ કરી કે દેખ ના તે હી વિમુખ કરી કે દેખ ના તે હી વિષયી જનય પાર આપમે માનત દોષ જેહી ચરિત્ર મે કોવુ વાર દોષ ન દેખે સો શુભમતી દોષ ન દેખે સો શુભમતી। સદગુરુ મુક્તાનંદ સ્વામી કહે છે જે ભગવાનના ચરિત્રોને શુભ અને અશુભ એવા ભાગમાં વહેંચીને કેટલાકને ગ્રાહ્ય અને કોઈકને ત્યાજ્ય કહે આવો મનુષ્ય હરિભક્ત હોય તો પણ તે વિમુખ છે એમ જાણવું। ભગવાનના ચરિત્રોને કેટલાક શુભ જાણે ને કેટલાક અશુભ જાણે કે આ ચરિત્રો ભગવાને કર્યા એ બહુ સરસ કર્યા, પણ આટલા ચરિત્રો કર્યા એ બરાબર કર્યા નથી, આટલા ચરિત્રો સાંભળું તો મને બહુ આનંદ થાય બહુ ભાવ થાય પણ આટલા ચરિત્રોમાં મને બહુ ગમે નહીં, એમ કે આવા ચરિત્રો થોડા ઓછા, પણ આવા શુભ એટલે સારા ને ઐશ્વર્યકારી ને એવા ચરિત્રો સાંભળે તો એને સારા લાગે, ઘણા નહીં
બીજા સંપ્રદાયમાં અમુક સંપ્રદાયમાં એવું કે ભગવાન કૃષ્ણ જ્યારે ગોકુળમાં હતા ત્યારે સારા હતા, ત્યારે ભગવાન હતા, પણ પછી જ્યારે મોટા થયા ને પછી યુદ્ધમાં આવ્યા ને પછી કેટલાય છળ ને કપટ કર્યા પછી ભગવાન રહ્યા નહીં. ઘણાને એવી રીતે સમજે, અમુક ભાગને અમુક ચરિત્રોને માન્ય ગણે ને અમુકને નહીં. અમુક વાર સારા હતા ને અમુક વાર સારા નહોતા. પણ સ્વામી કહે છે ભગવાનના ચરિત્રોને જો કોઈ શુભ અને અશુભ આવા બે ભાગમાં વેચે છે, કોઈકને ગ્રાહ્ય કહેતા ગાવા યોગ્ય સાંભળવા યોગ્ય કણે છે ને કેટલાકને ત્યાજ્ય કહેતા એને સાંભળવા નહીં એને ગાવા નહીં, આવું જે સમજે છે આવો મનુષ્ય હરિભક્ત હોય તો પણ તે વિમુખ છે. એ ભલે હરિભગત કહેવાતો હોય પણ જેની મતિમાં આવું છે ભગવાનના ચરિત્રોમાં બે મતિ રાખે છે કે આ સારા છે ને આ સારા નથી, આ શુભ છે ને આ અશુભ છે, આ ગ્રાહ્ય છે ને આ અગ્રાહ્ય છે, ત્યાજ્ય છે, આવું જેની મતિમાં છે આવું જેની બુદ્ધિમાં છે સ્વામી કે એ હરિભગત કહેવાતો હોય તો પણ એ વિમુખ છે. કારણ કે એને ભગવાનમાં પણ હજી બે મતિ છે. આગળ સ્વામી કે એની સામે બીજો એવો છે વિષયમાં ઘણો આસક્ત એવો જે મનુષ્ય, એ હરિભગત નથી, વિષય એના અંદર આસક્ત છે, એને શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ જગતની અંદર લેવાઈ જાય છે. ક્યારેક વિષયમાં ઘણો આસક્ત એવો મનુષ્ય જો પોતામાં દોષ હોય તેને સ્વીકારે પણ તે ભગવાનના ચરિત્રોમાં ક્યારેય દોષ ન દેખે તે મનુષ્ય શુભમતીવાળો છે એમ જાણવું. દોષ ન દેખે સો શુભમતી, ચરિત્રમે કોવાર દોષ ન દેખે સો શુભમતી. હવે પોતે વિષયની અંદર આસક્ત થઈ જાય છે અને પોતાના જે દોષ છે એને સ્વીકારે છે કે મારી અંદર આટલી ખામી છે, હું આટલું નથી કરી શકતો, મને હજી મારા ઇન્દ્રિયો અંતઃકરણ મને પજવી જાય છે મને પછાડી જાય છે, પણ ભગવાનના દરેક ચરિત્રો એ કલ્યાણકારી જ છે. એ સામર્થ્યવાળા હોય અસમર્થવાળા હોય, એ દિવ્ય હોય એ માનુષી હોય, એ મનુષ્ય કરતાં પણ હલકા હોય તો પણ એ દરેક ચરિત્રો કલ્યાણકારી છે, એ મારા મોક્ષ માટે જ છે. ભગવાનના ચરિત્રોમાં ક્યારેય દોષ ન દેખે તે મનુષ્ય શુભમતીવાળો છે એમ જાણવું. હવે પોતે વિષયાસક્ત એટલે કોઈ હરિભગત છે જ નહીં, વિષયમાં લેવાઈ જાય છે પણ પોતાની ભૂલને સ્વીકારે છે, પાછો મારાથી આ ભૂલ થાય છે, પણ ભગવાનના ચરિત્ર છે એ તો કલ્યાણકારી જ છે. એમાં કોઈ પણ ચરિત્ર એવું નહીં, દિવ્ય ચરિત્ર તો બધાને કલ્યાણકારી અહોભાવમાં એમાં લાગે, પણ ભગવાન જ્યારે મનુષ્ય ચરિત્ર કરે તો પણ એમાં જેને અહોભાવ રહે છે તો મહારાજ સ્વામી કે શુભમતીવાળો જાણો. અને બીજી બાજુ શું કીધું, હરિભગત હોય પણ ભગવાનના ચરિત્રોમાં જે બે ભાગ કરે કે આ ચરિત્રો સારા ને આ સારા નથી તો મારા સ્વામી કે હરિભગત કહેવાતો હોય તો એને વિમુખ જાણવું, એ ભગવાનનો ભગત કહેવાય નહીં. ભગવાનના તો દરેક ચરિત્રો જીવના કલ્યાણ માટે જ છે. જીવના ભગવાનના દરેક ચરિત્રો જે કોઈ પ્રેમથી એનું ગાન કરે છે અહોભાવથી અને ગાય છે એને સાંભળે છે એ દરેક જીવાત્મા કલ્યાણને પામે છે, મોક્ષને પામે છે. ભગવાનના ચરિત્રોમાં કોઈ ત્યાગભાગ કરી જ ના શકાય, ભગવાનનું સ્વરૂપ અને ભગવાનના ચરિત્રો એ બધાય સર્વગ્રાહ્ય છે. જેમ ગુરુજી કહે ને સાકરનું નાળિયેર, એના કોઈ છોલા ઉતારવાના ના હોય, એના છાલા હોય એ પણ સાકરના હોય ને એની ટોપરું અંદરનું એ સાકરનું ને એનું પાણી હોય એ સાકરનું, એનું તો ગમે ત્યાંથી તોડો બધું ગળ્યું જ લાગે, એ બધું ખાવા યોગ્ય છે. એમ ભગવાનના દરેક ચરિત્રો એ રસપાન કરવા યોગ્ય છે, ગાવા યોગ્ય છે, સંભાળવા યોગ્ય છે, એનું ચિંતન કરવા યોગ્ય છે. એ દરેક ચરિત્રોને જે મહિમાપૂર્વક ગાય છે સાંભળે છે એનું ચિંતન કરે છે મનન કરે છે એ દરેક જીવાત્મા નિર્દોષ થાય છે, ભગવાનના ધામને પામે છે, એવા ભગવાનના ચરિત્રો છે. આગળ સ્વામી કહે છે દોષવારે કો ઉદ્ધાર ન હોવે ધર્મ રખી રખી કોટી તન ખોવે, દોષવારે કો ઉદ્ધાર ન હોવે
धर्म रखी रखी कोटि तन खोवे, धर्म सदोष रूप ते ही जानो, धर्म सदोष रूप ते ही जानो, हरि के चरित्र में दोष देखाना, हरि के चरित्र में दोष देखाना। हरि चरित्र में दोष जोनारो जोनारानो क्यारे उद्धार थाय नहीं, भले ते धर्म पाळी पाळीने करोड़ों जन्म वितावे, तेणे पाळेलो धर्म धर्म ज तेने दोष रूप थयो, कारण के तेने श्रीहरिना चरित्रों में दोष देखायो छे। लो, भगवान चरित्रों में जे दोष जोए छे कि आम भगवान केम करता हे, भगवाने आवु चरित्र केम कर्युं छे, भगवान ने आम ना करवुं जोईए, आ योग्य नथी कर्युं, आवुं जेने संशय थाय छे, महाराज स्वामी मुक्तानंद स्वामी सद्गुरु मुक्तानंद स्वामी कहे छे एनो क्यारे उद्धार थाय नहीं, ए क्यारे मोक्ष ने पामतो नथी ये जीव, भले ये धर्म पाळी पाळीने करोड़ों जन्म वितावे, एक जन्म बे जन्म हो जन्म लाख जन्म करोड़ जन्म नहीं पण करोड़ों जन्म धर्म पाळे, धर्म बधाय पाळतो होय, बधी ज आज्ञा पाळतो होय, पण जो ने भगवानना चरित्रों में दोष आवे छे एमां एनी बुद्धि संशय करे छे कि आम केम करता हशे भगवान, भगवान ने आवुं ना करवुं जोईए, आवुं जो थाय छे तो करोड़ों जन्म धर्म पाळे तो ये भगवान ना धाम ने पामतो नथी, एने पाळेलो धर्म धर्म जेने दोष रूप थयो, कारण के धर्म पाळतो तो एटले सत्संग में हतो एटले ने भगवान ना चरित्रों में दोष देखाणो, पण बार फरतो तो कदाच दोष ना आवे, कदाच कोई संतो मळ्या होत एनी भाव थी सेवा करी होत एनो गुण आव्यो तो एनु कल्याण थई जात, पण अहींया आवीने धर्म पाळ्यो बधी भगवान नी आज्ञाओ पाळी पण भगवान ना चरित्रों में एने दोष जोयो एमां एने मनुष्य भाव आव्यो तो एना धर्म ज एने दोष रूप थया, एटले एना करेला साधनों बधा व्यर्थ गया, एक जन्म नहीं बे जन्म नहीं स्वामी के करोड़ों जन्म धर्म पाळ्यो होय तो एनु कल्याण थतुं नथी, एटले भगवान ना कोई पण चरित्रों ने विषय क्यारे मनुष्य भाव आपड़ा हृदय में आवो न जोईए, एनु खास ध्यान राखवुं पड़े। आजे तो आपणे प्रत्यक्ष मनुष्याकारे भगवान अपनी वच्चे नथी, आजे आपणी साथे भगवान जेम महाराज प्रथमना 67मा वचनामृतमां महाराज कहे छे हूँ मारी अष्ट प्रकारनी प्रतिमा अने संत द्वारा अखंड रह्यो छु, एमां प्रगट रह्यो छु एवुं महाराजे कीधुं, एटले भगवानना स्वरूपने भगवानना अष्ट प्रकारनी प्रतिमा एने ज्यारे आपणे जोईए, आम तो छे ने आपणे जे मूर्ति शब्द कहीए के भगवान प्रतिमा कही है, प्रतिमा क्यारे कहवाय ज नहीं, भगवान ज भगवान ठाकुरजी महाराज घनश्याम महाराज महाराज केवा रूपाळा छे ये शब्द आम योग्य कहेवाय, महाराज नी मूर्ति केवी रूपाळी छे एवुं नहीं, महाराज केवा रूपाळा, महाराज नी आँखों केवी छे, महाराज ना कान केवा, महाराज नी नासिका केवी, महाराज ना अधर होष्ट केवा, महाराज नी केवी सरस मजानी गाल में टीबकड़ी शोभे छे, महाराज ना होष्ट केवा छे, आवी रीते महाराज जाने स्वयं प्रगट मारी सामे छे, मारी सेवाने स्वीकारे छे, भगवान एवी ज रीते भगवानना सत्पुरुष एमां पण प्रगट भाव जोईए, महाराजे कीधुं हूँ अष्ट प्रकारनी प्रतिमा अने संतने विषे प्रगट रह्यो छु, एमां पण आपणने एटले गुरुजी घणीवार पोतानी कथामां गुरुजी कहे छे के भगवानना स्वरूपमां जे प्रतिमा भाव अने भगवानना सत्पुरुषो भगवानना एकांतिक संतो भक्तोमां जे मनुष्य भाव ए नास्तिक ये ज सौथी मोटू नास्तिकपणू छे, भगवानना ज्यारे दर्शन करे त्यारे एवुं क्यारे न मानू के आ मूर्ति छे के आ प्रतिमा छे, महाराज ऊभा छे, महाराज मारा भावने स्वीकारे छे, हूँ भगवाननी आगळ जे प्रार्थना करूँ छूँ भगवाननी भक्ति करूँ छूँ सेवा करूँ छूँ पूजा करूँ छूँ ए महाराज मारी पूजाने स्वीकारे छे, महाराज वचनावृतमां के कदाच आपणने ए सेवाने प्रत्यक्ष स्वीकारे एवो आपणने अनुभव नथी थतो तो पण ए भगवाननी इच्छा जाणवी, पण महाराज तो महाराज मारी पूजाने स्वीकारे छे, मने देखाय छे नथी देखातो ए भगवाननी इच्छा छे, पण भगवान तो प्रत्यक्ष छे, माटे एनो पण जो आपणने एमां प्रतिमा भाव आवे तो एटलो आपणो दोष कहेवाय, भगवानना एवा मोटा सत्पुरुष एने विशे पण भगवान बिराजे छे,
મહારાજે પોતે કીધું પ્રથમના 67માં, એટલે એના વિશે પણ આપણને મનુષ્ય ભાવ આવે, એને પણ આપણે સામાન્ય દ્રષ્ટિએ જોઈએ, આપણા જેવા જાણીએ, લૌકિક જાણીએ, મનુષ્ય જેવા જાણીએ, તો એ આપણી બહુ મોટી હલકી દ્રષ્ટિ કહેવાય. અને એનાથી આપણને કોઈ સત્સંગ કર્યાનો જે ફાયદો થવો જોઈએ, જે સત્સંગ કર્યાનું જે સુખ મળવું જોઈએ, જે સત્સંગ કર્યાથી જે અહોપણું થવું જોઈએ, એ આપણને ક્યારેય આખી જિંદગી કરીએ તોય ના આવે. જ્યારે પણ આપણી દ્રષ્ટિ દિવ્ય થશે, જ્યારે પણ આપણને ભગવાનને, ભગવાનના મોટા સત્પુરુષો અલૌકિક જણાશે, દિવ્ય જણાશે, ત્યારે જ આપણને એમાંથી દિવ્ય અને અલૌકિક સુખ આવશે. મહારાજ આજે પ્રત્યક્ષ મનુષ્યાકારે આપણી વચ્ચે નથી, એટલે કદાચ આપણને એવો ચાન્સ બનવાના ઓછા છે, પણ ક્યારેક એવા ચરિત્રો સાંભળીએ તો આપણે એવું કહીએ કે આ ભગવાને આમ કેમ કર્યું હશે. કોઈક એવું આપણી સામે બોલે તો ત્યાં સાંભળવું ને એની વાત, એને કાંઈ જવાબ આપી દેવો જોઈએ અને કાં ત્યાંથી જતું રહેવું જોઈએ. કોઈ ભગવાનના ચરિત્રોમાં ત્યાગભાગ ક્યારેય કરાય જ ને, આપણી બુદ્ધિ જો કલ્પના કરે તો એને તરત કોઈને કોઈ વિચારેથી એને ટાળવો જોઈએ. મહારાજ સારંગપુરનું 13મું વચનામૃત છે. સારંગપુરના 13મા વચનામૃતમાં સદગુરુ આપણા આદિગુરુ મુક્તાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો. આજ મુક્તાનંદ સ્વામીની જ વાત ચાલે છે, સ્વામી જ બધાને સંભળાવે છે, અને સ્વામી તો સત્સંગની માં છે. જીવ પ્રાણી માત્રને કોઈ પણ રીતે ભગવાનના સ્વરૂપમાં એનાથી સૂક્ષ્મ પણ દ્રોહ ન થઈ જાય, એ ક્યારેય ભગવાનના માર્ગમાંથી પડી ના જાય, એટલા માટે સદગુરુ મુક્તાનંદ સ્વામીએ વચનામૃતમાં આપણા બધા વતીથી સૌથી વધારે પ્રશ્નો સ્વામીએ પૂછી લીધા, અને મહારાજના મુખે એના ઉત્તરો કરાવ્યા કે જેનાથી આજ પણ આપણે ક્યારેય એ માર્ગમાં પાછા ના પડી જઈએ. સારંગપુરનું 13મું વચનામૃત, તેનું નામ જ છે નિશ્ચય ટળ્યા ન ટળ્યાનું. સ્વામીએ મહારાજને પૂછ્યું કે જેને ભગવાનના સ્વરૂપનો નિશ્ચય પ્રથમ થઈને પછી મટી જાય છે, તેને તે પ્રથમ નિશ્ચય થયો હતો કે નહોતો થયો? ત્યારે સ્વયં પ્રકાશાનંદ સ્વામી કે જેને પોતાના જીવાત્માને વિશે નિશ્ચય થયો હોય તે તો કોઈ રીતે ટળે નહીં, અને શાસ્ત્રની રીતે જો નિશ્ચય થયો હોય તો શાસ્ત્રમાં ન મળે એવું ચરિત્ર જ્યારે પરમેશ્વર કરે ત્યારે ભગવાનનો નિશ્ચય હોય તે ટળી જાય છે. આવું સ્વયં પ્રકાશાનંદ સ્વામી કીધું કે શાસ્ત્રની જો નિશ્ચય થયો હોય તો શાસ્ત્રમાં ન મળે એવું ચરિત્ર જો ભગવાન કરે તો નિશ્ચય ટળી જાય. ત્યારે મહારાજે તરત આશંકા કરી. મહારાજ કે શાસ્ત્રને વિશે તો પરમેશ્વરનું સમર્થપણું, અસમર્થપણું, કરતાપણું, અકર્તાપણું એની અનંત જાતની વાતો છે, માટે એવું કયું શાસ્ત્ર બહાર ચરિત્ર પરમેશ્વરે કર્યું હશે જે જેણે કરીને એનો નિશ્ચય ટળી ગયો? શાસ્ત્રમાં તો બધી પ્રકારના ચરિત્રો છે, ભગવાનના સમર્થપણાના પણ છે, અસમર્થપણાના છે, કરતાપણા, અકર્તા, ક્યારેક મનુષ્ય જેવા થઈ જાય તો ક્યારેક મનુષ્ય કરતાં પણ હલકા થઈ ગયા હોય એવી પણ લીલાઓ શાસ્ત્રોમાં તો છે જ. તો ભાઈ શાસ્ત્ર બહાર તો એવું ભગવાને શું ચરિત્ર કર્યું કે એનો નિશ્ચય ટળી ગયો મહારાજ? ત્યારે કોઈથી ઉત્તર થયો નહીં. ત્યારે બધા સંતો કે મહારાજ તમે જ એનો ઉત્તર કરો. ત્યારે મહારાજ કે જેને ભગવાનનો નિશ્ચય થાય છે તે શાસ્ત્રે કરીને જ થાય છે, કારણ જે શાસ્ત્રમાં પરમેશ્વરનું પણ લક્ષણ હોય અને સંતના પણ કહ્યા હોય, માટે શાસ્ત્રે કરીને નિશ્ચય થાય એ જ અચળ રહે છે. જ્યારે એ શાસ્ત્રનું મોટા સત્પુરુષ થકી શ્રવણ કરે છે અને એવા એકાંતિક સત્પુરુષ થકી ભગવાનનો નિશ્ચય થાય છે તો એ અચળ રહે છે, અને શાસ્ત્ર વિના પોતાની પોતાને મને કરીને જે નિશ્ચય કર્યો હોય તે નિશ્ચય ટળી જાય છે. એને ક્યારેક અલૌકિક ભાવ જોયો હોય, કંઈક આશ્ચર્ય જોયું હોય, કંઈક પરચો જોયો તો ભગવાનનો ભાવ અહોભાવ થઈ જાય, કંઈક ભગવાનના દર્શન કર્યા હોય, કંઈક સંકલ્પ કર્યો કે મહારાજ આ મારું કાર્ય પૂરું કરજો, અને મહારાજે જો કર્યું તો ભગવાનમાં અહોભાવ થઈ જાય કે ઓહો મારે મહારાજે આ કામ મારું પૂરું કરી દીધું, તો પછી ભગવાનની માળા અને સેવાન વધી જાય. પણ પછી પાછી આગળ બીજી ફાઇલ મૂકીને, ત્રીજી મૂકીને, ચોથી મૂકીને જો કામ ના થયું તો પાછું હતું ત્યાં ત્યાં આવી જાય કે હવે તો આમાં કંઈ લાગતું નથી. પણ જો શાસ્ત્ર દ્વારા નિશ્ચય કર્યો હોય તો એ ક્યારેય ટળે નહીં. પોતાની મનને મેળે ને થોડુંક પોતાને સારું લાગ્યું ને દેખાણું મનનું ધાર્યું થયું તો ભગવાન, જો ના થયું તો ભગવાન નહીં. એટલે મહારાજ કે જો શાસ્ત્રથી થયો હોય તો એ ક્યારેય ના ટળે, પણ પોતાને મનને મેળે કર્યો હોય તો એ ટળી જાય છે. જેને ભગવાનનો નિશ્ચય થઈને ટળી જાય છે તેને તો શાસ્ત્રના વચનની પ્રતીતિ જ નથી મહારાજ, કે એ તો કેવળ મનમુખી છે અને નાસ્તિક છે મહારાજ. અને શાસ્ત્રની પ્રતીતિ હોય તો કોઈ કાળે પરમેશ્વરથી વિમુખ થાય જ નહીં, કાં જે શાસ્ત્રમાં તો અનંત જાતના ભગવાનના ચરિત્ર છે, માટે પરમેશ્વર ગમે તેવા ચરિત્ર કરે પણ શાસ્ત્રથી બારણે હોય જ નહીં મહારાજ. એટલે મહારાજના દરેક ચરિત્રો
शास्त्र में लख्या छे ने छे ए प्रमाणे ज छे। आगळ स्वामी वात करता कहे छे, अनंत धर्म से धर्म यह भारी, हरि के चरित्र में दोष को उवारी। अनंत धर्म से धर्म यह भारी, हरि के चरित्र में दोष को उवारी। देखाय न मती न होय विपरीता, ऐसी मती जन परम पुनीता, ऐसी मती जन परम पुनीता। स्वामी के अनंत धर्म थी श्रेष्ठ धर्म एज छे के जे भगवान ना चरित्रों में क्यारे दोष देखे नहीं, अने जे बुद्धि भगवत चरित्र ने जो विपरीत न थती होय एवी जे बुद्धि छे ते अत्यंत पवित्र छे। अनंत धर्म थी श्रेष्ठ धर्म एज छे के भगवान ना चरित्रों में क्यारे दोष न आवो। बीजा गमे एटला धर्म पाळता होय बधी पूरेपूरो कीधो एना करता वधार पाळता होय, पण भगवानना चरित्रमां जो दोष आव्यो तो एना गमे एटला पाळेला धर्म ए बधा व्यर्थ जाय छे, एनो कोई मतलब रहेतो नथी। पण भगवानना चरित्रोमां जेने क्यारे दोष देखातो नथी, एनी बुद्धि जेनी बुद्धि भगवानना चरित्रोने जोईने विपरीत थती नथी एज बुद्धि अत्यंत पवित्र छे। कहता भगवान जे कोई चरित्रों करे बधाय में एने अहोभाव थाय छे, दिव्यता जणाय छे, अलौकिकपणू जणाय छे, तो ज एनी बुद्धि पवित्र छे। अने एना विना ए गमे एटला धर्म पाळे छे, पण स्वामी के श्रेष्ठ में श्रेष्ठ अनंत धर्मों में श्रेष्ठ धर्म एज छे के भगवानना चरित्रों में क्यारे दोष न आवो। लोयानु बारमु वचनामृत, लोयाना वचनामृत में महाराजे आखा वचनामृत में छ प्रकारना निश्चयनू ये वचनामृत छे, सविकल्प निर्विकल्प निश्चय एनू पण वचनामृत छे। एमां पण महाराजे प्रश्न पूछ महाराजे प्रश्न कर्यो के भगवानो निश्चय बे प्रकारनो छे, एक सविकल्प अने बीजो निर्विकल्प, एमां पण उत्तम मध्यम अने कनिष्ठ ए त्रण प्रकारना भेद छे। एटले सविकल्पमां उत्तम सविकल्प, मध्यम सविकल्प अने कनिष्ठ सविकल्प, एवी रीते निर्विकल्पमां पण कनिष्ठ निर्विकल्प, मध्यम निर्विकल्प अने उत्तम निर्विकल्प, एमां एम करीने कुल छ भेद थयाने, सविकल्प अने निर्विकल्प बेमां उत्तम मध्यम ने कनिष्ठ। तो सौथी पहेला महाराज कनिष्ठ निश्चयमां कनिष्ठ भेद, सविकल्प निश्चयमां कनिष्ठ भेद, जो सविकल्प अने निर्विकल्प एमां पाछो निर्विकल्प एटले ऊंचो निश्चय कहेवाय अने सविकल्प एटले नीचो कहेवाय, अने सविकल्पमां पाछो कनिष्ठ मध्यम अने उत्तम ए त्रण भेद छे। एमां सविकल्पनो जे उत्तम होय ए पाछो कनिष्ठना सविकल्प निर्विकल्पना कनिष्ठ करता है तो ए नानो कहेवाय, सविकल्प निश्चयवाळो होय एमां जे उत्तम होय श्रेष्ठ होय ए निर्विकल्प निश्चयमां कनिष्ठ निर्विकल्प निश्चयवाळा करता पाछो हलको कहेवाय, कारण के निर्विकल्प निश्चय आवी गयो एटले ऊंचो थई गयो। પણ સવિકલ્પમાં તે જે કનિષ્ઠ હોય જે હલકામાં હલકો એની કેવી સ્થિતિ હોય એની મહારાજ વાત એમાં કરે છે। પહેલી સૌથી પહેલા વાત, સવિકલ્પ નિશ્ચયમાં કનિષ્ઠ ભેદ તો એ છે જે ભગવાન જે તે અન્ય મનુષ્યની બરોબર કામ ક્રોધ લોભ સ્વાદ માન એ આદિકને વિશે પ્રવર્તે ત્યાં સુધી તો ભગવાનનો નિશ્ચય રહે, પણ જો વધારે કરે તો ન રહે। એટલે છ પ્રકારના નિશ્ચય થયા, એમાં જે છેલ્લા નંબરનો નિશ્ચયવાળો જે હોય એની કેવી સ્થિતિ હોય એ કીધું। એને ભગવાન મનુષ્યની જેવું ચરિત્ર કરે, કેવું મનુષ્યની જેમ જેમ મનુષ્યમાં કામ હોય એમ ભગવાન કામ દેખાડે, ભગવાન જેમ મનુષ્યમાં ક્રોધ હોય એમ ભગવાન ક્રોધ દેખાડે, જેમ મનુષ્યમાં લોભ સ્વાદ માન વગેરે હોય એમ ભગવાન પણ લોભ દેખાડે સ્વાદ દેખાડે માન દેખાડે, તો એને નિશ્ચય તૂટે નહીં, તો એમ જાણે કાં તો ભગવાન જ છે। એ કંઈ સામાન્ય વાત નથી, એટલો રહેવો એ સાધના છે, એ અઘરું છે।
मनुष्य थी ऊपर हो तो मानस ने थोड़ा आम लागे अलौकिक, पर मनुष्य जेव काम में प्रवर्ते, मनुष्य ने जेम क्रोध करे, स्वाद राखे, मान राखे, तो एम भगवान मानवा ये कठिन पड़े। तो ये तो केव कहवाय, छ प्रकार निश्चय में सौथी नीचा में नीचो जी आटली समझण होने, सविकल्प में कनिष्ठ। पण जो वधारे करे, मनुष्य करता है वधारे करे काम, क्रोध, लोभ, स्वाद वगैरह, तो एनो निश्चय रहे नहीं। हवे मध्यम सविकल्पवाळा ने शुं स्थिति छे के छे, मध्यम भेद तो ए छे जे मनुष्य थकी बमणा कामादिक ने विषय अधिक प्रवर्ते त्यां सुधी पण निश्चय रहे। मनुष्य करता वधारे आ बधुं करे, काम, क्रोध, लोभ, स्वाद, मान बधुं वधारे देखाड़े, बमणुं मनुष्य करता है, मनुष्य जेटलुं करे एना करता वधारे आ बधुं करे भगवान, तो एनो निश्चय रहे, एने मध्यम सविकल्प निश्चय वालो महाराज कीधु लोयाना 12मा वचनावृत। माने पछी हवे जे सविकल्प मां उत्तम, अने उत्तम भेद तो ए छे जे भगवान गमे तेवुं नीच जातिनी पेठे आचरण करे। नीच जातिनो एटले आपणने समाजमां जे हलका में हलको माणस होय शुं कर्म ना करे, एन हुं खावुं हुं न खावुं, शुं पीवुं शुं न पीवुं, एने बधुं ज कोई नड़े नहीं, एवो जेवो एने आपणे हलका मलको माणस कहीए ने, એવું ગમે તેવું નીચ જાતિની પેઠે આચરણ કરે તથા મદ્ય માંસ, પર સ્ત્રી, ક્રોધ, હિંસા ઇત્યાદિ ગમે તેવું આચરણ કરે તો પણ સંશય થાય નહીં, કેમ જે એ ભગવાન, એ ભક્ત ભગવાનને એમ જાણે છે જે ભગવાન તો સર્વના કરતા છે અને પરમેશ્વર છે, ને પરમેશ્વર છે, સર્વના કરતા છે અને પરમેશ્વર છે અને સર્વના ભોગતા છે, આખું જગત એના માટે ભોગતા, એ એનું ભોગ કરી શકે છે, બધું એનું સર્જન છે, એને કોઈ વસ્તુ ત્યાજ્ય નથી, અને એ ભોગતા થકા પણ, એ કરતા થકા પણ અકર્તા છે, માટે જે જે ક્રિયા પ્રવર્તે છે તે અન્વયપણે નિયંતા રૂપે કરીને સર્વને વિશે રહ્યા જે ભગવાન તે થકી જ પ્રવર્તે છે। જે કોઈ જે કંઈ ક્રિયા કોઈ કરવા સમર્થ થાય છે મનુષ્ય ભગવાનની ક્રિયાશક્તિએ કરીને જીવ કરી શકે છે, પોતે કોઈ ક્રિયા કરવા જીવ પ્રાણી માત્ર સમર્થ નથી। તો એ તો કાંઈક થોડીક એવી નીચ જેવી ક્રિયા કરી તેણે કરીને એમને કાંઈ બાધ નથી, કેમ જે તો સર્વ કરતા છે, એવી રીતે ભગવાનની વિશે સર્વેશ્વરપણું જાણે, માટે એને ઉત્તમ સવિકલ્પ નિશ્ચયવાળો ભગવદ્ ભક્ત કહીએ। આવી જેની સ્થિતિ હોય, ભગવાન ગમે એવું દારૂ, માંસ, પરસ્ત્રી, હિંસા આવું કામ કરે, હિંસા કોઈકને મારી નાખે તો આપણે કેવું એને ભગવાન જાણવાના, જાણી શકો આપણી ભેગા રહેતો અને આપણે એને ભગવાન જાણવાના, રોજ એને સ્તુતિ દંડવત પ્રણામ કરવાના, ઓહો ભગવાન તમે આવું કામ કરે તોય, મહારાજનું જ આ વચનામૃત છે લોયાનું 12મું। આટલી સ્થિતિ એ જો ભગવાન જાણે તો એને હજી સવિકલ્પ ઉત્તમ ભક્ત કહેવાય, હજી નિર્વિકલ્પના 3 ભેદ તો એનાથી ઉપર, એ કેટલી મોટી સ્થિતિ હશે। હવે જે નિર્વિકલ્પમાં કનિષ્ઠ હોય એ તો આના કરતાં ઉત્તમ છે, જે સવિકલ્પમાં જે ઉત્તમ આવ્યો એ હવે નિર્વિકલ્પમાં જે કનિષ્ઠ હોય એ તો પાછો આના કરતાં ઊંચો કહેવાય। એ બધા એનું વચનાવું તમે લોયાનું 12મું વાંચી લેજો એકવાર, આખું વાંચતા નથી ટાઈમ ઘણો થઈ જશે, જો બધું વાંચવા જઈશું તો। કહેવાનો મતલબ કે ભગવાનના ગમે તેવા ચરિત્રમાં જે દિવ્યતા લાવવી, એમાં અહોભાવ રાખવો, મનુષ્ય ભાવ ન આવવા દેવો, એ બહુ મોટી સાધના છે, અને જેને એ થઈ ગયું એના બધાય કામ પૂરા થઈ ગયા, અને એના ઉપર ભગવાનનો રાજીપો થાય છે। જે મનુષ્ય ભગવાનનો કોઈ અવગુણ ન લે પણ પોતાનો જ અવગુણ લેતો હોય એવો જે ભક્ત હોય તેને ઉત્તમ ધર્મવાળો માનવો। ભગવાન પોતાનું ધાર્યું કરે ન કરે, પોતાની ઈચ્છા પૂરી થાય ન થાય, પોતાને ભગવાનનું ભજન કરવા છતાં, ધર્મ પાળવા છતાંય પોતે દુઃખમાં જ રહે, પોતાનું માંડ પૂરું થતું હોય ના થતું હોય, આવી સ્થિતિ હોય, આર્થિક રીતે, શારીરિક રીતે બધી પરેશાનીઓ હોય, તો એમ જાણે ભગવાન જે કરે છે સારું જ કરે છે, એ મારા હિતમાં જ કરે છે, ભગવાનનો ક્યારેય દોષ, ભગવાનને ક્યારેય દોષ ન આપે, દોષ પોતાની જાતનો લે, મેં મારા કર્મોને, આ ભગવાન તો દયાળુ છે પણ જે કંઈ દુઃખ આવે છે મારા કર્મના દુઃખ છે, ભગવાન તો સોળીનું કાંટે પૂરું કરે છે, મને છેલ્લો જન્મ કરાવવો છે ને એટલે ભગવાન મને આ બધું આપીને મને મારી ઉપર કૃપા કરે છે, મને જલ્દી ચોખ્ખો કરીને ભગવાન પોતાના ધામમાં મને પોતાની મૂર્તિનું અખંડ સુખ આપવા માટે આમ કરે છે। આવી જે બુદ્ધિ ભગવાનને વિશે રાખતો હોય તો મહારાજ કે તેને ઉત્તમ ધર્મવાળો માનવો,
એ કદાચ બીજા કદાચ એક કંઈ કામ થમ થઈ જતું હોય પણ આવી ભગવાનમાં જેને આવી મતિ છે ને દ્રઢ, તો મહારાજ કે ઉત્તમ ધર્મવાળો છે, શ્રેષ્ઠ ધર્મવાળો છે. એનાથી સામે કીધું પેલો કરોડો જન્મ સુધી ધર્મ પાળતો હોય પણ જો ભગવાનના સ્વરૂપમાં જેને દોષ આવે છે તો બધાય ધર્મ એના વ્યર્થ છે. અને જે ભગવાનને યથાર્થ રૂપમાં ઓળખે છે તેનો ઉદ્ધાર ખુદ ભગવાન કરે છે. એનો ભગવાન પણ એને એનો એને સામેથી ભગવાન એને મળે છે આવી સમજણવાળાને. નિર્દોષ હોય હરિ ઓળખે જાઈ, સતસંગે હરિ જનન કિતાઈ, અધર્મ મે અધર્મય પારા, કલ્પે હરિ મે દોષ લગારા, કલ્પે હરિ મે દોષ લગારા. જે ભગવાનને નિર્દોષ રૂપમાં ઓળખે છે તે જ પાકો હરિભક્ત છે, અને જે ભગવાનમાં લગારેક પણ દોષ કલ્પે છે તો તેને માટે તે મોટામાં મોટો અધર્મ થયો કહેવાય. ભગવાનને સદાય ભગવાનના કોઈ પણ ચરિત્રોમાં કોઈ પણ સ્થિતિમાં ભગવાનના ગમે ત્યારે દર્શન કરે, ભગવાનનું ચરિત્ર સાંભળે, ગાય, વાંચે, પણ ભગવાનને હંમેશા નિર્દોષ જાણે. ભગવાનમાં કોઈ દોષ છે નહીં. મહારાજ વચનાવૃત્તમાં કહે છે, એક વચનાવૃત છે, ભગવાન મોટા મોટા એમાં દ્રષ્ટાંત આપ્યા કે મોટા મોટા હતા એ પડ્યા, નારદ શંકાદિક એને બધા દ્રષ્ટાંત, તો મહારાજ કીધું એણે ભગવાનને નિર્દોષ જાણ્યા, ભગવાનને માયાતીત જાણ્યા, તો એને પણ માયાતીત સમજવા. એ અંતે પાછા ભગવાનને પામ્યા છે કારણ કે એણે ભગવાનમાં દોષ નથી જોયો, ભગવાનને માયાતીત જાણ્યા, પોતે પડ્યા એનો પશ્ચાતાપ થયો, અને ભગવાનને તો સદાય નિર્દોષ જાણ્યા, ભગવાનને માયાતીત ગુણાતીત પરબ્રહ્મ જાણ્યા, તો એ પણ એવા થયા. અને સામે આપણા પ્રગટ શાસ્ત્રોમાં એવા દ્રષ્ટાંતો છે કે પોતે ધર્મ પાળી પાળીને એટલા પાળ્યા હોય પણ ભગવાનમાં જેણે દોષ કલ્પ્યો તો એ પોતાના બધા ધર્મો એ ગયા. રઘુનાથ દાસનું દ્રષ્ટાંત આપણા શાસ્ત્રોમાં છે, પોતે એકદમ ત્યાગી હતો, સ્ત્રી ધનનો ત્યાગ, ધર્મ નિયમ પાળનારો, પણ ભગવાનમાં દોષ કલ્પ્યા. સદગુરુ રામાનંદ સ્વામી જેવા સદગુરુમાં દોષ કલ્પ્યો કે આ રામાનંદ સ્વામીને મોટી ઉંમરે નાના બાળ બ્રહ્મચારીમાં બહુ મોહ થઈ ગયો છે, હેત થઈ ગયો છે, તેને બહુ એને હાંચવે છે એમ. તો રામાનંદ સ્વામીમાં દોષ પરઠ્યો, મુક્તાનંદ સ્વામીમાં દોષ દેખાણો, ભગવાનમાં દોષ દેખાણો, તો મહારાજે વચનાવૃતમાં એને અસુરનું ટાઇટલ આપ્યું. મહારાજ કે જ્યારે રામાનંદ સ્વામી દેહ મૂકીને ધામમાં ગયા ત્યારે બધો હસતો જાય ને બધાને વાત કરતો જાય કે રામાનંદ સ્વામી તો મારી અંદર છે, મારી અંદર છે, કોઈ શોક કરશો નહીં, કોઈ દુઃખ લગાડશો નહીં. તો મહારાજ એને અસુરનું ટાઇટલ આપ્યું. તો ધર્મ પાળનારો હતો, સ્ત્રી ધનનો ત્યાગી હતો, પણ જો ભગવાનમાં દોષ કલ્પ્યો, મોટા પુરુષોમાં દોષ કલ્પ્યો, તો એને ભગવાન એને પછી ગમે એટલા સાધન કરતો હોય ભગવાનની નજરમાં કાંઈ નથી, ચીરો જ. એટલે ઘણીવાર આપણે સાધનને બહુ મહત્ત્વ આપી દઈએ, અને જે આપણી જે સમજણ જે કેળવવાની હોય સમજણને આપણે ઝીરો રાખી હોય, એટલે એ પછી કરેલા સાધન બધાય એનું કોઈ ફળ રહેતું નથી. એટલે સમજણ, મહિમા, દિવ્ય દ્રષ્ટિ, અહોભાવ એ કેળવીને જો થોડું કરે ને તો એ મહાન ફળને મળે છે, અને બાકી સાધન જે રીતથી કરવા જોઈએ એ રીતથી ના થાય તો એ સાધન એને માટે મોક્ષ આપવાને બદલે બીજી જગ્યાએ લઈ જાય. આગળ સ્વામી કહે છે, ભગવાન જેનું સન્માન કરે તેને બીજા ભક્તે મદ અને માન છોડી દઈને નમવું જોઈએ. કંસની દાસી કુબજા હતી તે લોકમાં નિંદિત અને કુપાત્ર હતી, છતાં તેણે જ્યારે શ્રીકૃષ્ણ ભગવાનને અનુપમ, રમણીય અને પ્રિય સમજીને ચંદન ચર્ચ્યું ત્યારે તે બધા દોષ ગુણરૂપ થઈ ગયા અને તેની કુપાત્રતા સુપાત્રતા બની ગઈ. ભગવાન જેનું સન્માન કરે, ભગવાન જેને વખાણે, તેને બીજા ભક્તે મદ અને માન છોડી દઈને નમવું જોઈએ. ભગવાનને મોટા જેનું સન્માન કરતા હોય, એને જેના ગુણ એનો વખાણ કરતા હોય, આપણને કદાચ ક્યારેક એની સાથે કોઈ સ્વભાવને કારણે, દૈહિક સ્વભાવને કારણે કે આપણને ન ફાવતું હોય, આપણે કંઈક આમ શું હશે, મોટા પુરુષ આમ શું કરતા હશે, કે ભગવાન આમ કેમ કરતા હશે, આમાં તો કંઈ આમ નથી ને પેલું છે ને આમ છે ને, તો એને કેમ એટલા બધા એમ એ કરતા હશે, આમ જાણીને જો આપણે દોષ કલપીએ તો આપણી બુદ્ધિમાં એટલો
ફેર છે, પછી બીજું ગમે એટલું કરતા હોઈએ પણ તો એનું ફળ મળે નહીં. ભગવાનને મોટા જે કરે છે એ તો અલૌકિક છે, એની દ્રષ્ટિમાં શું હોય, એ કયા વિચારથી કરતા હશે, કયા ભાવથી કરતા હશે મને શું ખબર, એનો આશય શું હશે હું શું ઓળખી શકું. એ કોઈ જીવને હિતથી બોલાવે છે, કોઈની સાથે હસે છે, એને એની સાથે રમે છે, એમ કરીને એના જીવનું કલ્યાણ કરતા હોય, અને એનો એનો શું અભિપ્રાય હોય હું તમે કેમ જાણી શકીએ. મોટાના અભિપ્રાયને ક્યારેય જીવ ઓળખી શકતો નથી. અને આપણી અલ્પમતિથી આપણે જો એમાં દોષ પરથી બેસીએ તો આપણું બહુ અહિત થઈ જાય. મોટાનું તો કોઈ અહિત થવાનું નથી, આપણે જ આપણું જાતે અહિત કરી દઈએ, પછી મોક્ષના માર્ગે ચાલવું જીવ માટે અઘરું થઈ જાય. મહારાજ કે સ્વામી કે ભગવાન જેનું સન્માન કરે તેને બીજા ભક્તે મદ અને માન છોડી દઈને નમવું જોઈએ. એને આપણે પણ હિતથી પ્રેમથી મહિમાથી એને આવકારવા, એનું વંદન કરવું, એનો મહિમા સમજવો, કારણ કે ભગવાન જેને સન્માન કરે એ કોઈ સામાન્ય હોય નહીં. કંસની દાસી કુબજા ત્રણ જગ્યાએથી આમ વાંકી હતી, ડોકેથી કમરથી પગથી બધે આમ કુબડી કહેવાય ને એવી હતી બરાબર, પણ લોકમાં નિંદિત અને કુપાત્ર હતી. લોકમાં એને કોઈ સારી દ્રષ્ટિથી જોતું નહીં, કુપાત્ર કહેવાય. પણ જ્યારે ભગવાન આવ્યા, શ્રી કૃષ્ણ ભગવાન ગોકુળમાંથી મથુરા, ત્યારે બજારમાંથી એ જ્યારે નીકળતી હતી કંસ માટે ચંદન ઘસીને લઈ જતી હતી, ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે આ ચંદન કોના માટે લઈ જાય છે, ત્યારે આ તો ભગવાન આ તો મહારાજા કંસ માટે લઈ જઉં છું. ત્યારે કીધું આ ચંદન તો અમને ન અર્ચી આપ. તો એણે ભાવથી કોઈ બીજો ભાવ સંકલ્પ કર્યા વિના ભાવથી ભગવાન શ્રી કૃષ્ણને એના બાલ સખાઓને બધાને ચંદન અર્ચા કરી આપી. તો ભગવાને એને એવું કર્યું કે ભગવાને પોતાના અંગૂઠાથી એનો પગ દબાવ્યો અને હાથથી આમ એની ડોકી પકડી આમ આમ ઊંચી કરી, તો ત્રણે અંગેથી જે વાંકી હતી સીધી થઈ ગઈ અને રૂપવાન થઈ ગઈ. એટલે પછી શું થયું, તો કીધું કે એના કારણે એની કુપાત્રતા હતી એ બધી સુપાત્ર બની ગઈ, અને તે કુબજા ભવબ્રહ્મા અને સનકાદિકોને પણ પૂજવા યોગ્ય થઈ ગઈ. ભવબ્રહ્માદિક દેવો પણ એને વંદન કરે કે ઓહો ભગવાનનો સંબંધ એને થયો, એ કોઈ સામાન્ય જીવ તો હોઈ ન શકે. અને ભગવાનનો સંબંધ થયો અને ભગવાનની વાત માની, ભગવાનની સેવા કરી. બાકી એમના કે તમે બધા છોકરાઓ ક્યાં હાલે આવ્યા, તો રાજાને ચર્ચે એવું ચંદન તમારા જેવા માટે હોય હાલે જાઓ આમ, એવું કહે ને પાવર હોય ને એવો રાજાનું કામ કરતા હોય તો કેવો હોય. તો આણે ભગવાન મળ્યા તો પોતાનું બીજું બધું છોડીને ભગવાનનું ભાવથી પૂજન કર્યું. તેના કારણે શું થયું કે કુબજા ભવબ્રહ્માદિક દેવો અને સનકાદિકોને પણ પૂજવા યોગ્ય થઈ ગઈ. અરે આહિરની જાતિ પણ કુપાત્ર ગણાય પણ તેને ભગવાનનો સંબંધ થયો, અને વાનરોને પણ ભગવાન શ્રી રામચંદ્રજીનો યોગ થયો, તેનાથી તે આહિરો અને વાનરોના બધા દોષ મટી ગયા અને તેઓ એકદમ સ્વસ્થ થઈ ગયા હતા. તેથી તેઓ ભવબ્રહ્મા અને સનકાદિકો પણ વારંવાર ગુણ ગાય એવી પાત એવા પવિત્ર બની ગયા. આહિરો એટલે ભરવાડ અને ભરવાડણો, જે ગોકુળની અંદર એટલે ગોકુળમાં બધા એ જ હતા ને, આ ગોપીઓ બધી ગોપ બાળો બધા ગાયો ચરાવવાને એ બધું કરતા હતા, એ બધા આહિર જ્ઞાતિના હતા બધા. પણ તો એને ભગવાનનો યોગ થઈ ગયો, ભગવાનમાં હેત થઈ ગયું, તો એ બધા પણ પૂજ્ય થઈ ગયા. ગોપીઓને માટે એવું કહ્યું કે વેદોની રૂચાઓ કહેવાય, જેમ વેદની રૂચાઓ પવિત્ર અને મહાન ગણાય એમ ગોપીઓને પણ આજે ભાવથી ભયમાંથી બધા યાદ કરતા થઈ ગયા કે એમને ભગવાનનો સંબંધ થયો અને ભગવાનની દરેક લીલામાં એને અહોભાવ થયો, કોઈ રીતે એને દોષ આવ્યો નહીં કે ભગવાન આમ કેમ કરતા હશે ને માખણ ચોરે ના કરે ને બધું કરે, પણ તો એને ભગવાનમાં અહોભાવ રહ્યો. ઉદ્ધવજી આ જ્યારે કુબજાને રૂપ આપ્યું ને બધું કર્યું, પછી ભગવાન શ્રી કૃષ્ણ કુબજાને મળવા એના ઘરે સામે ચાલીને ગયા. કુબજાને ઘરે ગયા એટલું નહીં, ઉદ્ધવને બહાર બેહાડ્યા કે તું અહીંયા બેસ, અને કુબજાની રૂમમાં ભગવાન શ્રી કૃષ્ણ અને કુબજા આખી રાત એણે વિહાર કર્યો અને પાછા ભગવાન સવારે બહાર નીકળ્યા અને ઉદ્ધવજી ભગવાનની સાથે. તો એ ઉદ્ધવજીને સંશય નહીં કે ભગવાન આમ કેમ આવ્યા હશે ને શું કર્યું હશે ને એકલા અંદર શું કરતા હશે, કોઈ જ ભાવ નહીં. ભગવાન એ ભગવાન,
એને વિશે કોઈ રીતે એને મનુષ્ય ભાવ આવ્યો જ નહીં, તર્ક થયો જ નહીં. એટલા માટે ઉદ્ધવને આજે બધા યાદ કરે છે, ઉદ્ધવને ગવાય છે. પણ જેણે ભગવાનમાં જેને સંશય થયો, ભગવાનના ચરિત્રોમાં જેને દોષ આવ્યો, એ બીજું ગમે એટલા એના સાધન હોય તો પણ એ વ્યર્થ થઈ જાય છે. આપણા શાસ્ત્રોના દ્રષ્ટાંત જુઓ તો અદીબા ભગવાને આખી ભર સભામાં મહારાજે કીધું અમારે પરણવું છે, અમારે તો હવે પણ ઢોલ સાંભળ્યા લગ્નના. મહારાજ કે કેના વાગે છે? મહારાજ સુરાખાચાર્ય કાં તો પરણવા કોઈક જાય છે એના વાગે છે. મહારાજ કે અમારે પરણવું. પણ સુરાખાચાર્ય કે મહારાજ હવે એમ કંઈ તાત્કાલિક થાય ના, મહારાજ કે અમારે તો પરણવું જ છે. પણ મહારાજ તમારી નાતની અમારે અહીંયા લાવવી ક્યાંથી? મહારાજ કે ના ગમે એમ કરો, અમારે પરણવું જ છે. મહારાજ સુરાખાચાર્ય કે તમારે મહારાજ ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, તમને કોણ આપે? મહારાજ કે આ અદીબાબે અદી બેઠી એની યારે અમે પરણીશું. હવે ગરાસિયા દરબારની દીકરી હોય એને કોઈ આમ ભરસભામાં આમ બોલી જાય તો કોઈ સાંખી ના શકે, કોઈ આમ સહન ના કરી શકે. એમાં એ ઝીણાભાઈનો ભાઈ બેઠા હોય જેની જૂનાગઢના દરબારગઢની કચેરીમાં જેની ખુરશી પડે એવા દરબાર એ બેઠા હોય, એની હાજરીમાં આવું ભગવાન બોલી શકે, આખી સભા આમ થરથર થઈ જાય કે હમણાં ઝીણાભાઈ શું કરશે, ભગવાનને કંઈક બીજું તો નહીં કરી દે ને, કંઠી તોડીને ભગવાન આમ બીજું કંઈ ના રસ્તો લે. ત્યારે ઝીણાભાઈ ઊભા થઈને બે હાથ જોડીને કે મહારાજ એવા મારા મોટા ભાગ્ય ક્યાંથી હોય, અદીના મોટા ભાગ કે ભગવાન તમે એને પરણો. મહારાજ સાકરનું નાળિયેરને જે રીતે તમને અર્પણ કરી મહારાજ, અને અદીબાએ પણ એવો સંકલ્પ કર્યો કે મહારાજ આજથી મારા ધણી, બીજા કોઈ મારો ધણી નહીં. એને ધન્યવાદ છે ભગવાનના આવા ચરિત્રમાં પણ એને કોઈ ભાવ ના થયો, બીજો કોઈ ભાવ મનુષ્ય ભાવ ન આવ્યો. માટે જે કોઈને અહીં કીધું કે જે કોઈ ભગવાનના યોગમાં જો વાનરો આવ્યા, ભગવાન રામચંદ્રજીના યોગમાં એ વાનરોએ ભગવાનની સેવા કરી, પુલ બાંધાયો અને ભગવાનને ઠેઠ યુદ્ધમાં મદદ કરી, માણસો કોઈ ના ભગવાનને પાસે આવ્યા, એણે તો ભગવાનને દોષ આપ્યા અયોધ્યામાં રહેનારા, બરાબર વનમાં મોકલ્યા ને કોઈ કંઈ કીધું, પાછા આવ્યા તોય કીધું કે આ સીતાજી તો બીજાના ઘરે રાખ્યા ને તોય પાછા લાવ્યા, અમે તો આવું ના કરીએ. તો ત્યાંથી વનવાસ પૂરો કરીને અયોધ્યા આવ્યા તો ત્યાંથી પાછા સીતાજીને ફરી વનમાં મોકલાવવા પડ્યા. પણ વાનરોનો મહિમા રામાયણમાં પાને પાને લખાયો અને બધા એને વંદન કરે કે એણે ભગવાનની સેવા કરી. સુગ્રીવ, અંગદ, બધા વાનરો, હનુમાનજી આ બધાએ ભગવાનની સેવા કરી, તો આજે ભક્ત તરીકે એને બધાએ વંદન કરીને યાદ કરે છે. ગોપીઓ અને ગોપ બાળો એ બધાએ આહિર જ્ઞાતિના હતા તો એ આજે બધા એને વંદન કરીને પ્રેમથી, ભવબ્રહ્માદિક દેવો અને સનકાદિકો પણ વારંવાર ગુણ ગાય એવા પવિત્ર થઈ ગયા, કારણ કે સંબંધે કરીને એનો મહિમા છે. ભગવાનને મોટાનો જેને સંબંધ છે એ બધા એનો, આપણને પણ હૃદયથી એના પ્રત્યે અહોભાવ જોઈએ, મહિમા જોઈએ કે આ કોઈ સામાન્ય નથી. કોઈ રાજાની પાસે જેની બેઠક થતી હોય એને આપણે સામાન્ય જાણીએ, રાજા જેને મળતો હોય અને જેની સાથે વાત કરતો હોય એને આપણે કેવો મોટો જાણીએ ને, એમ ભગવાન જેને મળ્યા છે, ભગવાનના મોટા સત્પુરુષો જેને મળ્યા છે એ કોઈ સામાન્ય જીવ નથી. જે ભગવાનનો છે, જે ભગવાનના મોટા સત્પુરુષોને જેની નજરમાં છે એ જીવ, એ પણ મારા માથાના મુગટ સમાન છે. આવો આપણને એનો અહોભાવ મહિમા જોઈએ. વિપ્રના સમાન કોઈ ઉત્તમ ન કહેવાય, તે અપરંપાર નિર્દોષ હોય છે, આખું જગત તેમને પૂજે છે, છતાં તેઓ શ્રીકૃષ્ણ ભગવાનને ઓળખી શક્યા નહીં. હવે આગળની કથા થોડી બીજી પ્રકરણનું ચાલુ થાય છે, એ આપણે આગળ આવતીકાલે સાંભળીશું. અહીંયા હરિચરિતામૃત સાગર તરંગ 10 અને તરંગ બીજા એની 12 કડી પૂર્ણ થઈ છે. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.